હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ઓલ ઓન સ્ટડી સફર પ્લેટફોર્મ. આજે આપણે જોઈશું કે લોગ શીટની અંદર લોગ કઈ રીતે ફાઇન્ડ આઉટ કરવું. તો અહીંયા આપણને એક્ઝામ્પલ સપોઝ આપણું કોઈ એક્ઝામ્પલ આપણને આપેલું છે કે 1.41 ગુણ્યા 10⁴ આપણે અહીંયા શું કરવાનો છે, લોગ શોધવાનો છે. તો અહીંયા આપણે ફર્સ્ટ શું કરવાનું છે, આ જે સંખ્યા છે એને બે પાર્ટની અંદર ડિવાઈડ કરવાની. મતલબ લોગ 1.41 છે એનો લોગ પ્લસ 10⁴ લોગ. ફર્સ્ટ આપણે શું કરશું, અહીંયા 10ની જે ઘાતની અંદર જે કિંમત અહીંયા આપેલી છે એનું આપણે શું કરશું, ઘાત આગળ લાવીશું, લોગ 10. હવે લોગ આપણે જોવાનો થશે લોગ 1.41 મતલબ કે 1.41નો. આનો લોગ તો લોગ 10 ઇઝ ઇક્વલ ટુ 1. તો આનો લોગ તો કેટલો થઈ જશે, 4. પણ લોગ 1.41નો લોગ કઈ રીતે જોઈશું, તો અહીંયા શું કરવાનું છે, ફર્સ્ટ આપણે ટુ ડિજિટ મતલબ કે પહેલાં જે બે આંકડા છે એને ધ્યાનમાં લેવાના છે. એ કિંમત છે એને આપણે અહીંયા જોવાની છે. અહીંયા કેટલા છે, 14. તો અહીંયા આપણે 14, અહીંયા જે લોગ ટેબલની અંદર 14 છે એ જોવાના છે. અહીંયા આપણને વન જે છે, પાછળ જે વન છે એ આપણે અહીંયા આડી લાઈન ઉપર આપેલી છે, એની અંદરથી આપણે વનની કિંમત જ્યાં છે અહીંયા 14 જે આવે એ આપણે જોવાની છે. કેટલી છે, 0.1492. અહીંયા આપણને જે કિંમત મળે છે એ કેમાં છે, પોઈન્ટમાં છે. તો કેટલી થશે, 0.1492. અહીંયા આને લોગ 10⁻⁴ લોગ કેટલો થાય છે, 4. તો કેટલી કિંમત મળે આપણને, 4.1492. તમે તમારા મોબાઈલ અથવા કેલ્ક્યુલેટરની અંદર આ કિંમતનો લોગ કરશો તો તમને આ જ લોગ મળશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે કોઈ લોગ ટેબલની અંદર કોઈ લોગ જોવો છે તો આ રીતે શોધી શકીએ છીએ. જાતે પ્રેક્ટિસ કરજો, આવડી જશે, બહુ જ ઇઝી છે. ઓકે, જય શ્રી કૃષ્ણ, ઓલ ધ વેરી બેસ્ટ.